દરેક છોકરીનું સપનું હોય છે ઘાટા અને ચમકદાર વાળ, પરંતુ આજના પ્રદૂષણવાળા સમયમાં અને સ્ટ્રેસના કારણે તે મુશ્કેલ લાગે છે, ખરું ને? પણ હવેથી નહીં. હું શેર કરીશ તમારા માટે ઘરેલું પર્સનલ સિક્રેટ નુસ્ખો. મેથી અને લવિંગનું પાણી એ આપણા વાળ સતત દિવસમાં 80% વાળ ખરતા ઘટાડી શકે છે. તો ચાલો શરૂ કરીએ સમય બગાડ્યા વિના આપણો ઇન્ફોર્મેટિવ વિડીયો. નમસ્કાર મિત્રો, મારી ચેનલ હિમા હર્બલ કેરમાં હું જયશ્રી પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે આપણા વિડીયોમાં કુદરતી રીતે હેર ફોલને કેવી રીતે રોકવું તેના વિશે વાત કરીશું. જો ચેનલ ઉપર તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવા નવા ઘરેલું નુસ્ખા તમને મળતા રહે. તેના માટે આપણે જોઈશે મેથી. મેથીને ઓવરનાઇટ પલાળીને રાખવાની છે. મેથીના આ પાણીનો ડાયરેક્ટ યુઝ પણ તમે કરી શકો છો. મેથીમાં પ્રોટીન અને નિકોટિન એસિડ હોય છે, જે વાળને મૂળમાં પોષણ આપે છે અને વાળને ખરતા અટકાવે છે. મેથીમાં 1 ગ્લાસ પાણી ઉમેરીને ગેસ ઉપર મૂકી તેમાં 8 થી 10 લવિંગ નાખીશું. યુનેનેજ હોય છે, તે એન્ટિસેપ્ટિક અને એન્ટીબેક્ટેરિયલ છે, જે ઇન્ફેક્શન સામે લડે છે. લવિંગ સ્કેલ્પમાં થતા ઇન્ફેક્શનને દૂર કરે છે અને બ્લડ સર્ક્યુલેશન વધારી નવા વાળ ઉગવામાં મદદ કરે છે. મેથી અને લવિંગ સાથે વાપરો છો ત્યારે તે એક પાવરફુલ કોમ્બો બને છે. મેથી મૂળને મજબૂત બનાવે છે અને લવિંગ સ્કેલ્પના લોહીના પરિભ્રમણને વધારે છે. પાણી ઉકાળ્યા પછી 1 કલાક પછી ઠંડુ થવા દઈ તેને ગાળી લેવાનું. આ પાણીને એક સ્પ્રે બોટલમાં ભરી લો. આનો ઉપયોગ તમારે સ્કેલ્પમાં જ કરવાનો છે, તમારા આખા વાળમાં કરવાનો નથી. સ્કેલ્પમાં સ્પ્રે કરીને 10 મિનિટ મસાજ કરો અને 2 કલાક પછી તેને હેર વોશ કરી લો. આ પ્રયોગ અઠવાડિયામાં 2 વાર જરૂર કરજો અને તેનું રિઝલ્ટ કેવું મળ્યું તે મને કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને આવા નવા જ વિડીયો સાથે ફરીથી મળીશું. નમસ્કાર.